હેલો મિત્રો, આજે આપણે પણ આ 7 પ્રકારની સરસ આપણે સિંગ બનાવશું. તો સરસ આપણે એના માટે આપણે તૈયાર કરશું. તો આપણે આ 7 પ્રકારની સિંગ બનાવવા માટે તમને હું ટિપ્સ આપીશ. તો બહાર જેવી સરસ ટેસ્ટી બને એવી સિંગ આપણે બનાવશું. કઈ રીતે બનાવી છે તો ચાલો આપણે હવે બનાવવાની શરૂઆત કરીએ. આપણે આજે સિંગ બનાવવાની શરૂઆત કરશું. તો આપણે 2 કપ આપણે માંડવીના દાણા લીધા છે. તો આપણે એકદમ સરસ એવા ઓલા પાતળી આવે છે સિંગી, ઝીણા દાણા નહીં લેવાના, એમાં તેલ વધારે હોય, આમાં તેલ ઓછું હોય, એટલે આપણે આ મોટા દાણા લેશું એટલે એની સિંગ પણ સરસ બનશે. આપણે સિંગને બાફવા માટે થોડુંક આપણે ગરમ પાણી મૂકશું. એટલે આપણે જાડી કડાઈ લીધી છે, એમાં આપણે થોડું પાણી આપણે મૂકશું. પાણી ગરમ થઈ જાય પછી જ આપણે એમાં દાણા નાખવાના છે. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, આપણે હવે એમાં દાણા નાખશું. દાણા નાખ્યા પછી આપણે 5 જ મિનિટ આપણે રહેવા દેવાના છે. આપણે આમાં મીઠું નાખવાનું, આપણને આમાં મીઠું નથી નાખતા. મીઠું નાખવાથી દાણાનો કલર છે તે એકદમ જુદો જ થઈ જાય છે, એટલે થોડોક પીળાશ ઉપર વહી જાય. એટલે આપણે સફેદ દાણા રાખવા હોય તો આપણે આમાં મીઠું નથી નાખવાનું. પાંચ મિનિટ સુધી આને થેરવા રાખશું. 5 જ મિનિટ આપણે એને રાખવાના છે. આપણે સિંગ સરસ થઈ ગઈ છે. આપણે વધારે આપણે કોઈ બાફવાની જરૂર નથી, કારણ કે આપણે એને પાછી મીઠામાં એને શેકવાની છે. એટલે આપણે 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે ગેસ બંધ કરીને ઉતારી લઈશું. આપણે અહીંયા કાણાવાળા ઝારામાં આપણે કાઢી લીધી છે. 2 મિનિટ આપણે એને નીતરવા દેશું. આપણે સિંગ બફાઈ ગઈ છે, સરસ ઉતારી લીધી છે. તો આપણે એમાં મીઠું નથી નાખતા, આપણે મીઠામાં શેકવી છે એટલે મીઠું નથી નાખવું. તો આપણે દરિયાઈ મીઠું લઈ લીધું છે, એટલે એકદમ સરસ એમાં નાખી અને એમાં મીઠું ચડી જશે એટલે આપણે બધી એમાં નાખી દઈશું. ધીમે ધીમે આપણે શેકીએ. થોડીક વાર આપણે શેકવામાં થોડુંક વજન લાગશે, પછી એકદમ તે ધીમે ધીમે શેકાશે એટલે હળવું હળવું થઈ જશે. એટલે આપણે 5 મિનિટ આપણે ગેસ છે તે ફૂલ રાખશું, ત્યાર પછી આપણે ધીમો કરશું. સિંગને છે ત્યાં ફેરવા રાખવાની, એટલે નીચે દાજી ન જાય એની આપણે ધ્યાન રાખશું. એટલે 5 મિનિટ આપણે ફૂલ ગેસ ઉપર શેકતા હતા, એટલે આપણે હવે થોડોક ગેસને ધીમો કરીને આપણે શેકશું. કલર એક થોડોક સરસ થઈ ગયો છે અને માંડવી પણ એકદમ છે હળવી થઈ ગઈ છે. આપણે એકદમ એને ધીમે ધીમે ફેરવતા રહીશું. 5 મિનિટ આપણે ધીમા ગેસ ઉપર ફેરવશું. સિંગ શેકાઈ ગઈ છે એ જોવા માટે આપણે એક ડીશમાં એક દાણો લઈ લઈશું અને આપણે હવે ગેસ બંધ કરી દઈશું. આમાં આપણે 2 મિનિટ આપણે એમાં હલાવશું. આપણો દાણો શેકાઈ ગયો છે અને ફોતરી સરસ એકદમ ઉતરી જાય છે. સરસ ફોતરી ઉતરી જાય, દાણા સરસ ફક્ત એવા દાણા થઈ ગયા છે. આપણે 2 મિનિટ આમાં હલાવશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ચારો લઈ અને આપણે મીઠું ચારીને કાઢી લઈશું. જાડું મીઠું છે એટલે થોડુંક રહી જશે, પછી તેને આપણે ઠંડુ થશે એટલે થોડુંક તારવીને આપણે કાઢી લઈશું. આપણી સિંગ ઠંડી થઈ ગઈ છે એટલે આપણે કસીને એના પતરા ઉતારી નાખ્યા છે અને સિંગ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને જુદા જુદા ફ્લેવરમાં બનાવશું. આપણે ઓલા દાણામાંથી આપણે થોડા દાણા લીધા છે, એને આપણે મસાલા વાળા કરશું. તો પહેલા આપણે એમાં 2-3 ટીપા તેલ નાખશું. ત્યાર પછી આપણે મેગીનો મસાલો નાખશું. મિક્સ આપણે કરી લઈશું. મેગી મસાલા વાળા દાણા સરસ થઈ ગયા. આપણે અડધી ચમચી ગાર્લિક મસાલો લીધો છે, એ પણ આપણે ગાર્લિક મસાલા વાળા આપણે
દાણા કરી લેશું. મીઠાની કઈ જરૂર નથી, મીઠામાં શેકેલા છે એટલે આપણે મીઠું નાખતા નથી. આ દાણા આપણે અડધી ચમચી ચાટ મસાલો લીધો છે, તો આપણે ચાટ મસાલા વાળા કરશું. આપણે હવે આમાં લેમન મસાલો લીધો છે, તો આપણે લેમન ફ્લેવરના આપણે બનાવશું. આપણે સાદા મસાલા વાળી કરશું. ચટણી, મીઠું ને જીરું ને એવું નાખીને આપણે અડધી ચમચી આપણે મસાલો લીધો છે, તે આપણે એના વાળા કરશું. તો અહીંયા આપણે મેં અડધી ચમચી ટોમેટો ફ્લેવરનો મસાલો લીધો છે, તો આપણે ટોમેટો ફ્લેવર વાળા દાણા બનાવશું. વાવ, સરસ આપણે સિંગ તૈયાર થઈ ગઈ છે. જોઈને મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની સિંગ તૈયાર થઈ ગઈ છે. તો આપણે બધા અલગ અલગ ફ્લેવરમાં આપણે સિંગ બનાવી છે. તો આપણે જોઈએ તો આ મેગી મસાલાની વાળી સિંગ છે, ત્યાર પછી ગાર્લિક વાળી આ મસાલા છે, આ લેમન મસાલા વાળી છે, આ ચીલી મસાલા વાળી છે, આ ટોમેટો મસાલા વાળી છે, ને આ ચટપટા મસાલા વાળી છે. આપણે આ રનિંગ આપણે સાદી આપણે સિંગ ખાઈએ તે છે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો.